છે ને એક્ઝેટ મારી આંગળીની સામે જ શંકર ભગવાનનું એવું શિવલિંગ છે અને ઓલમોસ્ટ આખું ડૂબી ગયું છે. અહીંયાની ખાસિયત જે જેનાથી અમે ફેમસ છે ભાઈ, પ્રજાપતિ કુંભાર. હા રહી આપણી એસપી. હેલો એવરીવન, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય અમૂલ પ્રજાપતિ. આઈ હોપ તમે બધા કમ્ફર્ટેબલ છો. ભાઈ ગરમી બહુ છે, ખતરનાક. અને ભાઈ કમ્પ્લીટ ગરમીમાં જ હું નીકળ્યો છું. બપોરના વાગ્યા છે 2:34, 2:30 વાગ્યા છે અને આજે હું જઈ રહ્યો છું જબરજસ્ત લોકેશન પર, જે મારા ઘરથી છે 35 થી 40 કિલોમીટર દૂર અને બહુ ફેમસ લોકેશન છે, જે મેં અત્યાર સુધી ગયો છું. એક જ વખત ગયો છું મારી લાઈફમાં, પણ મેં કીધું આટલું નજીકમાં લોકેશન છે ને હું એક જ વખત ગયો છું અને એ પણ બ્લોગિંગ સ્ટાર્ટ કર્યા પહેલાં. તો અત્યારે યાર કેમ ભૂલી જાઉં છું, આજે સોમવાર છે અને એના એ વિઝિટ એ પ્લેસ વિઝિટ કરવા માટે આજે બેસ્ટ દિવસ હતો. તો ચાલો આપણે એ પ્લેસ વિઝિટ કરી આવીએ. અને મારી જોડે એક મિત્ર આવે છે બીજા, એ તદ્દન નવા છે ભાઈ. આજે આપણા યુટ્યુબ ચેનલ પર, મારી ચેનલ પર એકદમ ફ્રેશર છે, એકદમ નવો ચહેરો છે તમારા માટે. તમને મળાવું 2 મિનિટ. એ આવી ગયા છે, ઓન ધ વે જ છે, રસ્તા પર ઊભા છે મારો વેટ કરીને, કેમ કે અમે બંને એક સાથે જઈએ છીએ. તમને મળાવું 2 મિનિટ. તો ભાઈ આપણી સામે છે નરેશ જાદવ. કેમ છો બ્રો? હા ભાઈ, છે ને ભાઈ હું પર્સનલી આવી તો ટિપ્સ લઉં છું ભાઈ, નાની મોટી ફોટોગ્રાફી માટે બેસ્ટ છે. એટલે આજે મેં ચાલો લોકેશન સરસ હતું એટલે મેં તો આપણે લોકેશન પર જઈએ, કારણ કે આ ભાઈ જે એડવાઇસની જરૂર હતી મને. ચાલો તો આપણે ફર્સ્ટ ટાઈમ તમારું સ્વાગત છે ભાઈ મારી ચેનલ પર. ચાલો તો ભાઈ અત્યારે અમે લોકો નીકળ્યા છીએ નજીકના સ્તંભેશ્વર મહાદેવ કાળી કંબોઈના દર્શન માટે, જે અમારા ઘરથી 40-45 કિલોમીટર ડિસ્ટન્સ પર છે. ઓછું છે, 40-45 પણ નથી. એ છે જંબુસર તાલુકામાં કાળી કંબોઈ કરીને ગામ છે, ત્યાં દરિયા કિનારે શંકર ભગવાન બિરાજમાન છે. એનું નામ સ્તંભેશ્વર મહાદેવ છે. આજે સોમવાર છે એટલે ભાઈ સરસ દિવસ છે, તો નક્કી કરી આજે ત્યાં મુલાકાત કરીએ આપણે. કે ભાઈ ઘણા ટાઈમથી શિડ્યુઅલ બનાવવાનું એવું નક્કી કર્યો, પ્લસ મહિના સ્ટેગર્ડ હતું, પણ આજે સોમવાર છે એટલે એક્સિડન્ટલી પ્રોગ્રામ બની ગયો. અને ભાઈ તાપ બહુ ગજબનો છે ભાઈ, 2:50 થઈ છે પણ તાપ બહુ ખતરનાક છે. અમે કમ્પ્લીટ ટાઈમે નીકળ, બપોર મિડ એકદમ મિડ આફ્ટરનૂન પણ નીકળ્યા. કંઈ નહીં, એકવાર દાદાના દર્શન કરવા છે એટલે કરવા જ છે, જવું છે એટલે જવું જ છે. લોકેશન તમે દેખજો, બહુ જબરજસ્ત છે ભાઈ. દરિયા કિનારે છે, સામે ધુવારણ છે, સામે અમારી સામે આણંદ જિલ્લામાં જે આવેલું ધુવારણ છે, આ બાજુ વડોદરા, આ બાજુ જંબુસર, ભરૂચ જિલ્લાનું કાળી કંબોઈ, સામે ધુવારણ. પણ લોકેશન બહુ ગજબ છે ભાઈ, તમને ત્યાં જઈને મળી આપણે સીધા, કેમ કે તાપ બહુ છે એટલે અમે કન્ટિન્યુ ડ્રાઇવિંગ જ કરાવી કરીશું, કોઈ જગ્યાએ સ્ટોપ લેવું નથી. એમ પણ ડિસ્ટન્સ બહુ શોર્ટ છે એટલા માટે કંઈ સ્ટોપની જરૂર છે નહીં. તો મળીએ આપણે, જય મહાકાલ. જો ભાઈ અમે અત્યારે છે ને જંબુસરમાં છે, જંબુસરનું મેઇન સર્કલ છે આ, જમણી સાઈડ રસ્તો જાય છે વડોદરામાં, આ ત્યાં બોર્ડ જુઓ, અને આ સાઈડ રસ્તો જાય છે કાળી કંબોઈ, અને આ સાઈડ છે આપણે વડોદરા. એટલે તમે આવશો ને તો આ સાઈડ તમે આવશો અને તમારે જવાનું છે સાસી સુધી જવાનું છે, કોઈ જગ્યાએ ટર્ન લેવાનું નથી. અમે 5-1 મિનિટ અહીં ગેટ સોડા માટે બ્રેક લીધો હતો, હવે નીકળીએ છીએ. અમે આગળ અહીંથી હવે જુઓ આઈ થિંક 20-25 કિલોમીટર જેવું રહ્યું છે એવું છે. તો અત્યારે આપણે છે કાવી ગામમાં. જો આ કાવીનું રાઈટ સાઈડ બસ સ્ટેન્ડ છે અને અહીંયાથી એ કાવી ગામમાં જ આવે છે. અને આપણે હવે અહીંયા તમારે રાઈટ ટર્ન લેવાનો છે, જુઓ સ્તંભેશ્વર મહાદેવ કંબોઈ અહીં બોર્ડ મારેલું જ છે. એટલે તમે બસ સ્ટેન્ડથી થોડો આગળ આવો પછી તમારે રાઈટ ટર્ન લેવાનો છે. તો જો આપણી સામે આવી ગયો છે ભાઈ સ્તંભેશ્વર મહાદેવનો રસ્તો, અને આપણે ઓલમોસ્ટ આવી ગયા છે દરિયા કિનારની બાજુમાં જ, આ બાજુમાં દરિયા કિનારો છે અને આપણે એની ધારે ધારે જઈએ છીએ. મતલબ આગળથી એન્ટ્રી છે, આ સામે દેખાય છે સ્તંભેશ્વર મહાદેવનું મંદિર છે. જો આ રાઈટ સાઈડ મારી દરિયા કિનારો છે. With the mob, hum do.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અમારા મેઇન લોકેશન પર, સ્તંભેશ્વર મહાદેવ, જે અમારા લોકેશનથી, અમારા મતલબ હોમ ટાઉનથી મેક્સિમમ 45 કિલોમીટર જેવું છે. રસ્તો તમને બતાવ્યો છે, ઇઝીલી છે રસ્તો તમને મળી જશે. અને અત્યારે એક્ઝેક્ટ હું ઊભો છું, સામે છે મારી સામે સ્તંભેશ્વર મહાદેવ, મહાકાલ. જો શ્રી સ્તંભેશ્વર મહાદેવ આની જે એન્ટ્રી છે અહીંયાથી, જે ફર્સ્ટ ઓફ ઓલ દર્શન કરીશું, દેન તમને અહીંયા અહીંયા શું છે ડિફરન્ટ બધા કરતાં, મંદિરે કરતાં, એ તમને જણાવું. તો આ સામે આપણી સામે છે સ્તંભેશ્વર મહાદેવ, સાક્ષાત શંકર ભગવાન બિરાજમાન છે ભાઈ અહીંયા. અને લોકેશન જો જુઓ યાર, તો ખતરનાક માહોલ છે ભાઈ. ગરમી પણ નડે એવું નથી અત્યારે લોકેશન એવું છે ને, તો થોડો તાપ તો છે પણ યાર થાકી ગયા હતા, પણ શંકર ભગવાનને જોઈને બધો થાક અમારો ઉતરી ગયા. કારણ કે લોકેશન જ એવું જબરદસ્ત છે ને, એટલા માટે. જો અત્યારે એક્ઝેક્ટ મારી સામે છે ને, એક્ઝેક્ટ મારી આંગળીની સામે જ શંકર ભગવાનનું એવું શિવલિંગ છે, અને ઓલમોસ્ટ આખું ડૂબી ગયું છે. અહીંયાની ખાસિયત જે ભાઈ 24 કલાકમાં 2 વખત શિવલિંગ ડૂબી જાય છે. મતલબ આ દરિયાનું પાણી 24 કલાકમાં 2 વખત શિવલિંગ શંકર ભગવાનને ડૂબાડી દે છે એવું છે. આ અત્યારે લેવલ થોડું ઓછું છે, પણ જેમ જેમ લેવલ વધે છે એમાં બધું ડૂબી જાય છે એવું છે. અત્યારે અમે લોકો આવ્યા ને તેવું શંકર ભગવાનની મૂર્તિ ડૂબી, શિવલિંગ ડૂબી ગયું છે એવું છે. હવે ધીમે ધીમે પાણી ઉતરશે નીચે, પણ હવે ટાઈમ લાગશે કેમ કે ઉતરવામાં, કારણ કે અત્યારે ઓલમોસ્ટ મૂર્તિ ડૂબી ગઈ છે જો, અને પાણી આવી ગયું છે જો અત્યારે. એટલે ભાઈ કોઈ ચાન્સ છે નહીં દર્શન માટેના, ઓલમોસ્ટ હવે શિવલિંગ ડૂબી ગયું છે આગળ. અહીંયાની ખાસિયત બે રીતની છે કે ભાઈ શિવલિંગ તમારું છે ને 2 વખત 24 કલાકમાં ડૂબે છે, શંકર ભગવાનનું જે શિવલિંગ છે 2 વખત ડૂબે છે. અત્યારે મને ખબર નથી કે 4:30 જેવું શિવલિંગ ડૂબી જશે એવું છે, અને ધીમે ધીમે પાણી ઉતરશે એટલે શિવલિંગ ક્લિયર દેખાશે. પછી રાત્રે 8 સમયે પાછું શિવલિંગ ડૂબી જશે એવું. એટલે ટાઈમિંગ તિથિ પ્રમાણે ટાઈમિંગ સેટ થયું છે, એટલે રોજ ફિક્સ ટાઈમ નથી ભાઈ, 1x1 અલગ અલગ ટાઈમે, દિવસે કઈ તિથિ છે, કેવો દિવસ છે એ પ્રમાણે સેટ થાય. અને અમાસે અહીંની ખાસિયત એ છે ભાઈ, અમાસે આખું ડૂબી જાય છે ભાઈ, જે મંદિર છે ને, જે આખું મંદિર ડૂબી જાય છે, જે અમે ઊભા જ છે બધું ડૂબી જાય છે. આ વ્યક્તિ ઉપર, આ ભાઈ નરેશભાઈ ઉપર છે, બધું આખું પાણી ચડી જાય છે. એટલે કોઈ જગ્યા ભાઈ તમારે કોરું જોવા મળતું નથી. અને લોકલ દ્વારા માહિતી એવી મળી છે કે અમાસના દિવસે તમે બધું ડૂબી જાય છે, એમ કશું બાકી રહેતું નથી. અને પછી અમાસ જે પણ તે ધીમે ધીમે પાણી બધું ઉતરી જાય છે એવું. એટલે અત્યારે જગ્યાએ બેઠા છે ને, એ જગ્યાએ પણ અત્યારે પાણી હોય છે એવું છે. હવે અમે આજુબાજુ ફરીશું થોડું, આ દરિયા કિનારા વ્યૂ જોઈશું. શંકર ભગવાન સરસ દર્શન થઈ ગયા છે, કેમ કે મને ખબર હતી કે દર્શન થવાના નથી, કેમ કે આ રીતનું થોડું રહેશે. અને શંકર મૂર્તિ થોડી દેખાય નહીં શિવલિંગ, કેમ કે આ વોલમાં આખું ડૂબી જ ગયું છે મૂર્તિ, સામે દેખાય જો તમે. અને શંકર ભગવાનનો પોઠિયો સામે જ છે, એ સુધી પાણી અમાસના દિવસે બધું ડૂબી જાય છે. અહીંયા લોકલ દ્વારા માહિતી એવી મળે છે બધું ડૂબી જાય છે એવું. જો આ સ્તંભેશ્વર મહાદેવનું જૂનું શિવલિંગ આ રીતનું જો દેખાય છે, ખાલી શિવલિંગ એકલું હતું, દરિયાની વચ્ચે શિવલિંગ એકલું હતું. પછી ધીમે ધીમે કામ ચાલુ થયું તો આ રીતનું બન્યું, પછી કન્સ્ટ્રક્શનનું કામ ચાલ્યું જ્યાં અત્યારે આપણે ઊભા છે એ જગ્યાનું લોકેશન છે, પછી આ રીતનું થયું. અને અત્યારે જે છે ફાઇનલી એ આ રીતનું આખું મંદિર બની ગયું જો. અને દિવસમાં 2 વખત પાણી આવે છે શિવલિંગ પર અને જતું રહે છે, આ રીતનું દિવસે રોજ થાય છે. 50%, 60% જે લોકો મંદિર ડૂબી જાય છે, શિવલિંગ તો આખું ડૂબી જાય છે, અને અમાસના દિવસે બધું ડૂબી જાય છે, આખું અમાસના દિવસે ડૂબી જાય છે એવું.
અને આ ભાગ કયો છે જે આપણે ઊભા છે ને એ એરિયા જો તમે આ લોકેશન જો ના આ લોકેશન જો સેમ જ છે લાખો ડૂબી જશે અમાસના દિવસે સૌથી વધારે ભીડ ક્યારે હોય છે ખબર છે અમાસ અને પૂનમ એ જે જગ્યા પર ઊભો છું ને એ પણ આખી ડૂબી જાય છે એવું છે એટલે અમાસના દિવસે વધારે ભીડ હોય છે આગળ આજે દેખે તમે મંદિર જોવો છો ને બધું આખું ડૂબી જાય છે ભાઈ આગળ કોઈ જાતનું તમને જોવા નહીં મળતું આ સાહેબ બતાવો આ લહેરી જે છે એ બધું ડૂબી જાય છે આજે દેખાય છે ને તમને તમારે અત્યારે જે દેખાય છે બધું ડૂબી જાય છે શોર્ટ મતલબ એવું પછી ધીમે ધીમે અમાસ જેમ જેમ ડૂબે એમ ધીમે ધીમે બધું ક્લિયર થઈ જાય એમ આ સાહેબ પણ બધું ડૂબી જાય છે અને સામે છે ને આપણી સામે તંબેશ્વર મહાદેવ મહીસાગર સંગમ તીર્થ છે આશ્રમ છે ત્યાં ભોજનશાળાને બધું ચાલે છે આગળ મેં આગળ બતાવ્યું હતું આ જગ્યા પર ચાલે છે જબરજસ્ત આગળ બેસવાની વ્યવસ્થા પણ છે જો મસ્ત વડ છે મોટો અને એકદમ સહેડો છે આગળ અને દૂરથી તમે ટ્રાવેલિંગ કરીને આવ્યા હોય તો તમારે આરામથી આગળ તમે બેસી શકો છો આરામ કરી શકો છો એવું છે અહીંયા આગળ જમવાની પાણીની વ્યવસ્થા જમવાની વ્યવસ્થા બધું જ છે અને બીજી એક ખાસ વાત છે ભાઈ તમે કાવી આવો એટલે કાવીનો ફેમસ નરેશભાઈ શું છે હલવો કાવીનો ફેમસ હલવો છે ભાઈ હલવો લીધા વગર તમારે જમવાની ભાઈ કોઈ બી જગ્યાએ તમે પૂછો ને લોકલને કાવી ગયા હતા ભાઈ હલવો લાવ્યા છે મારા માટે એવી વાત થશે એટલે ભાઈ કાવી આવો તમારે તો હલવો લાવવાનો તમારે ભૂલવાનું નહીં કેમ કે એનો હલવો એવો છે ને ભાઈ તમને બતાવું ના જબરજસ્ત હલવો છે એકદમ કોઈ જગ્યાએ તમે હલવો નહીં ખાતો એમ કાવીનો હલવો ફેમસ કેવો અમુક જગ્યાને અમુક વસ્તુ ફેમસ હોય ને એવી રીતના હલવો કાવીનો ફેમસ છે ભાઈ આવો તો અચૂક મુલાકાત તમે કરજો લોકેશન જો દરિયા કિનારો મારી સામે છે અત્યારે થોડા એકદમ એક્ઝેક્ટ સામે છે 5 વાગ્યા છે તાપ થોડો વધારે છે પણ મજા આવે છે કારણ કે મંદિર એકદમ અદ્ભુત છે બહુ સમય પછી હું આવ્યો પણ કેમ કે ઘણો બધો સમય થઈ ગયો ઓછામાં ઓછા મેં 7-8 વર્ષ પહેલાં આવ્યો હતું આ જગ્યા પર અને એ પણ આટલા વર્ષમાં એક પહેલી જ વખત આવ્યો બીજી વખત આવ્યો છું અને અત્યારે અદ્ભુત બની ગયું છે ભાઈ જબરજસ્ત એકવાર તો ભાઈ નજીકમાં હોય ને તમે તો આ જ્યોતિર્લિંગ તો ના કહી શકાય પણ મહાદેવના દર્શન કરવા જેવા છે ભાઈ બહુ મસ્ત છે જબરજસ્ત એટમોસ્ફિયર છે ભાઈ આજુબાજુ લોકેશન એકદમ જબરજસ્ત છે સનસેટ છે અને વાગ્યા છે કમ્પ્લીટ 6:30 જો અને સામે થાય જબરજસ્ત સનસેટ થાય છે એક નંબર લોકેશન છે સામે આપણી છે શંકર ભગવાન શ્રી સંભેશ્વર મહાદેવ અને પેલા બીચ ક્રિકેટ રમે જો સામે ક્રિકેટ રમે છે બીચ ક્રિકેટ જબરજસ્ત રમે છે યાર બીચ પર એક નંબર મજા આવી ગઈ જોઈને એમ કેમ કે બીચ ક્રિકેટ આપણે બીચ ક્રિકેટ છે ને બીચ ક્રિકેટ અમે લોકો મોબાઈલમાં જ રમે છે બીચ ક્રિકેટ અમે કોઈ દિવસ લાઈવ જોયું નથી આજે મારી સામે બીચ ક્રિકેટ લાઈવ છે અને સામે એકદમ શાંત દરિયા કિનારો છે સામે છે આપણા શંકર ભગવાન અને લોકેશન આહા ગજબ છે ભાઈ ગજબ અમે લોકો નજીકમાં આ જગ્યામાં બધે પાણી હોય છે અત્યારે પાણી છે ને એટલે અમે લગાવીને ઊભા છે આ બાજુ પણ લોકેશન યાર કોઈ શબ્દ જ નથી આટલું આટલું સરસ લોકેશન અમારા નજીકમાં હતું અને હું આટલા વર્ષમાં ખાલી એક જ વખત આવ્યો હતો ભાઈ આટલી મારી ઉંમર છે એટલે એક જ વખત આવ્યો હતો હું પણ આ વખતે ભાઈ આવા જેવું છે યાર બહુ મસ્ત લોકેશન છે મજા આવી ગઈ જબરજસ્ત બીચ ક્રિકેટ રમે છે અમે ત્યાં થોડા નજીક જઈએ અને થોડા પાર્ટિસિપેટ થઈએ જો કદાચ થવાય થઈએ છે મસ્ત લોકેશન છે કોમેન્ટમાં હર હર મહાદેવ લખી કાઢજો ભાઈ સંભેશ્વર મહાદેવ તમે પણ નજીકમાં હોય ને
તો વિઝિટ કરજો ભાઈ એકવાર. હા હર મહાદેવ, જય શંકર ભગવાન. શંકર ભગવાન ની જય. તમે ભાઈ એકવાર વિઝિટ કરજો ભાઈ, શંકર ભગવાન ની મુલાકાત કરજો. જબરજસ્ત, અદ્ભુત, એક શું કહેવાય તમને, આ બીચ નજીકમાં તમારો બીચ છે તો મુલાકાત લેજો ભાઈ. કેમ કે આ બીચ મેં ફર્સ્ટ ટાઈમ આટલો જબરજસ્ત લુકમાં જોયો ભાઈ, કે આટલું સરસ એટમોસ્ફિયર આગળ છે. તો ભાઈ તમે આવો તો મુલાકાત લેજો ભાઈ શંકર ભગવાનની. જય મહાદેવ શંકર ભગવાન. બ્લોગ ગમે તો હર મહાદેવ કોમેન્ટમાં લખી આપજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકોન દબાવી દેવું તો ભાઈ અમૂલ પ્રજાપતિનો વિડીયો આવે તમને ફરજ ખબર પડી જાય કે ભાઈ પ્રજાપતિનો વિડીયો આવ્યો છે. બરાબર, તો મળીએ આપણે. જય મહાકાલ, જય શ્રી રામ.